હેલો ઓલ ઇન્ડિયા. તો આજે આપણે જોઈશું હેલો કહેવાની અલગ અલગ સ્ટાઇલ. તો આપણે આ મેસેજ વોટ્સઅપમાં લખી શકીએ છીએ જ્યારે કોઈને પ્રપોઝ કરતા હોય છે, સામેથી ના કરી શકીએ. તો આજે આપણે અલગ અલગ સેન્ટેન્સ શીખીશું જે આઈ લવ યુ બોલવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો જોતા રહો વિડીયો. તો પહેલું, આઈ રિયલી લાઈક યુ એન્ડ યુ આર ધ બેસ્ટ થિંગ ધેટ વોઝ એવર હેપન ટુ મી. તો હું તને બહુ જ પસંદ કરું છું અને તું મારી જિંદગીની અત્યાર સુધીની સૌથી સારી ચીજ છો. પછી કે યુ આર અડોરેટ એન્ડ આઈ લવ યુ. તો તું બહુ જ પ્યારી છું અને હું તને પ્રેમ કરું છું. પછી તો આઈ કેન નોટ સ્ટોપ થિંકિંગ અબાઉટ યુ. તો કે હું તારા વિશે વિચારવાનું બંધ કરી શકતો નથી અથવા શકતી નથી. પછી તો આઈ કીપ ફિલિંગ ઇન લવ વિથ યુ. તો કે મારે તારા માટે ફિલિંગ ચાલુ છે, ફિલિંગ રાખું છું એવી રીતે. પછી આઈ ઓવર યુ કે હું તને પ્રેમ કરું છું. આઈ લવ યુની જગ્યાએ આ બોલીએ તો સૌથી બેટર લાગે છે. પછી યુ આર ધ લવ ઓફ માય લાઈફ. તું મારી જિંદગીનો પ્રેમ છે. આવા પણ આપણે અલગ અલગ પ્રેમને લાગતા રિલેટિવ સેન્ટેન્સ અમારી ચેનલ ઉપર તમે જોઈ શકો છો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. પછી યુ હેવ મેડ મી અ બેટર પર્સન. આઈ વિલ ઓલવેઝ નીડ યુ બાય માય સાઈડ. તો કે તે મને એક સારો માણસ બનાવ્યો છે, મને હંમેશા તમારી જરૂર પડશે. ઓકે.